લોકો કહેતો હતા કે તમે નેતા છો, તમે શું કરશો? શું મેં હું કાંઈ બોલીશ નહીં ભાઈ. અમારા જવાનની આંગળી કરશે શું કરવું એ. બંદૂકના ટ્રિગર પર એની આંગળી ચાલશે અને દેશને જવાબ મળી જશે કે મર્દ સરકાર કોને કહેવાય. પછી ભાઈઓ બહેનો, પુલવામામાં ये सफल થઈ ગયા. 40 જવાનોને એમણે શહીદ કરી દીધા. અને આ બધા તો એમ માનતા હતા કોંગ્રેસ વાળા કે વાહ, બગાસું ખાતા પતાસું આવી ગયો, હવે મોદી પતી ગયો. 40 જવાનો મરી ગયા છે. ચૂંટણીમાં જઈને મોદीनी चामड़ी उधेड़ी दईशु. आ बधा मनसूबा करता था, मीटिंगों करता था, कैंडल लाइटों काढ़वाना कार्यक्रमों करता था. अने हजू तो 12मुं नहोतुं थयुं. 12मुं अने सामे सेना ने खबर हती, सामे सेना ने पाकिस्तान ने खबर हती कि आ मोदी जे जपसे नहीं. એટલે એમણે શું કર્યું? આખી સરહદ પર જેટલી પણ એમની ફોજ હતી, અફઘાનિસ્તાનની સીમા પર હતી, એ પણ ઉઠાઈને બધી અહીંયા ગોઠવી દીધી. એમની પાસે જેટલા આધુનિક સાધનો હતા લડાઈના બધા લગાવી દીધા. અને હું રોજે રોજ મોનિટર કરતો હતો. એમાં વચ્ચે પાછો હું સાઉથ કોરિયા ગયો હતો. તો એમને થયું કે આ મોદી સાઉથ કોરિયા ગયો છે, હવે કંઈ કરશે નહીં. એમને ખબર ક્યાં છે કે આ મોદી છે શું? ભાઈઓ બહેનો, પણ અમે મનમાં નક્કી કર્યું હતું, સેનાને મેં ખુલ્લી છૂટ આપી દીધી હતી. અને પાકિસ્તાનની ગણતરી હતી આ મોદી ગુજરાતના છે તો કદાચ ગુજરાતમાંથી પાણીના રસ્તે આવશે. એટલે એમણે પછી સમુદ્રમાં બધી ગોઠવણો કરવા માંડી. પણ એમને ખબર નહોતી કે આ તો મોદી છે. અને કાલે હનુમાન જયંતિ છે. સાફ કરી નાખ્યું કે ના કરી નાખ્યું ભાઈ? तलिया झाटक कर नाख्यु कि ना कर नाख्यु? पहली बार पाकिस्तान ने रड़तु जोयु कि ना जोयु? तमे दुनिया में पाकिस्तान रड़ी रह्यु छे कि नथी रड़ी रह्यु? अरे मोदी अमारो फोन उपाड़े एना माटे जाहेर में आजीजी करवी पड़े एवा दिवसों लावी दीधा कि नहीं लावी दीधा? भारतनी सेनाए जे पराक्रम कर्यो, वीर जवानोए चाहे सर्जिकल स्ट्राइक करी, एयर स्ट्राइक करी, दुनिया ने हिंदुस्तान की ताकत बतावी दीधी. मारा अमरेलीना भाईओ, तमे खुश छो? तमे खुश छो? आ तमे जेने घड्यो छे ए साची दिशामां छे? आ तमारो जाण तमे ઈચ્છો જેવું કરે છે કે નથી કરતો? તમારા મનમાં પડ્યું છે એ સમજીને ચાલે છે કે નથી ચાલતો? તમારા આશીર્વાદ છે ને? સમગ્ર અમરેલીના આશીર્વાદ, સમગ્ર કચ્છ કાઠિયાવાડના આશીર્વાદ, સમગ્ર ગુજરાતના આશીર્વાદ. પણ ભાઈઓ બહેનો, તમે ખુશ, દેશ ખુશ, तो नाखुश कौन? दुखी कौन है? गुस्सो कोने छे? पेट में कोना बळे छे?
રડે છે કોણ? માથું કોણ કૂટે છે? ભાઈઓ બહેનો, તમને આ દેશની સેનામાં ભરોસો છે કે નહીં? એના પરાક્રમમાં ભરોસો છે કે નહીં? આ કોંગ્રેસ વાળા નથી. તમને મને કહો, તમે માંદા પડ્યા હો અને તમારા ડોક્ટરમાં તમને ભરોસો ના હોય તો તમે હાજા થાવ ભાઈ. સાચું બોલો, હાજા થાવ. તમે ખેતરમાં ચોકિયાત રાખ્યો હોય, ડફેર રાખ્યા હોય અને એના પર ભરોસો ના હોય તો તમારું ખેતર પર સલામતી રહેશે કે નહીં રહે? તમને ઊંઘ આવે? આવે? તમે તમારું બજારમાં દુકાન હોય અને બજારમાં ભેગા થઈને બધા એક ગુરખો રાખ્યો હોય અને રાત્રે આવીને સૂઈ જતા હોય, આ ગુરખા પર ભરોસો ના હોય તો રાત્રે તમને ઊંઘ આવે ભાઈ? આવે ઊંઘ? અરે તમે ચોકીદાર એવો બેસાડ્યો છે, દેશ નિરાંતે સૂઈ શકે તો. અને આનાથી વધારે કોંગ્રેસે જે પાપ આદર્યું છે ને, સરદાર વલ્લભભાઈ પટેલનો આત્મા જ્યાં છે ત્યાં એમની જિંદગીના અને મૃત્યુ પછીના આટલા વર્ષોમાં જેટલું દુઃખ સરદાર સાહેબને નહીં થયું હોય એટલું દુઃખ આ વખતનો કોંગ્રેસનો મેનિફેસ્ટો વાંચીને થશે. આ મેનિફેસ્ટોમાં એવું કહ્યું છે કે પાકિસ્તાનમાંથી અમે સેના હટાવી લઈશું. અરે કાશ્મીરમાંથી અમે સેના હટાવી લઈશું. શું ભાઈ આ પાપ કરવું જોઈએ? અગર જો સેના હટાવી લે તો અમરનાથના યાત્રીઓ એને આતંકવાદીઓ રહેસી નાખે કે ના રહેસી નાખે? આ સેના હટાવી લે તો વૈષ્ણો દેવીની કોઈ યાત્રા કરી શકે ભાઈ? આ સેના હટાવી લે તો શ્રીનગરમાં જે દેશભરના ટુરિસ્ટો જાય છે આ આતંકવાદીઓને બચવા દે? શું આતંકવાદીઓને ખુલ્લી છૂટ આપવાની છે ભાઈ? ખાલી વોટ બેંકના રાજકારણ માટે આ પાપ કરવાનું છે તમારે? એટલું જ નહીં. અને આ બધું હું કહેતો નથી, એમણે એમના મેનિફેસ્ટોમાં લખ્યું છે, એમના ઢકોસલા પત્રમાં બધું લખેલું છે. બીજું એમણે લખ્યું છે, આ દેશના જવાનો જે આવા મહત્વના સ્થળોએ કામ કરી રહ્યા છે, જ્યાં ગમે તે પરિસ્થિતિનો મુકાબલો કરવો પડે, એમના રક્ષણ માટે ભારતની સરકારે એક કાયદો બનાવેલો છે, આફસા, AFSPA. આ આફસાનો કાનૂન આપણા આ સુરક્ષા બળના જવાનોને રક્ષા કવચ આપે છે. પોલીસના જવાનોને, CRPFના જવાનોને, આર્મીના જવાનોને રક્ષા કવચ આપે છે. આણે એના ચૂંટણી ઢંઢેરામાં કહ્યું છે કે અમે એ કાયદો હટાવી દઈશું. તમે મને કહો, જો સેનાને મળેલું તમે રક્ષા કવચ કાઢી નાખો તો આ સેના લડવા તૈયાર થાય ભાઈ? કોઈ મને કહો લડવા તૈયાર થાય? કોઈ લડવા તૈયાર થાય? ભાઈઓ બહેનો, અરે ઘરમાં અમારી બહેનો પેલો રસોઈયો રાખ્યો હોય ને તો એને કે તું ચિંતા ના કર, તું બનાય, થોડું મોડું પહેલું થશે તો હું ઘરવાળાને સમજાય લઈશ, તું ચિંતા ના કર, બનાય. તું કે ના કે? ભાઈઓ બહેનો, આનાથી ગંભીર એમણે એક બીજી વાત કરી છે. બાબા સાહેબ આંબેડકર જેવા મહાપુરુષો સંવિધાનમાં જે કાયદા બનાવી ગયા એવો એક કાયદો તમે મને કહો કે આતંકવાદીઓને મારવા માટે લશ્કર જતું હોય, આર્મી જતી હોય અને વચ્ચે 5-50નું ટોળું છોકરાઓનું આવીને સેના ઉપર પથ્થરબાજી કરે, ભયંકર પથ્થરબાજી કરે અને સેના પેલા લોકોને મારવા જાય એ પેલા ભાગી જાય, આને રાષ્ટ્રદ્રોહ કહેવાય કે ના કહેવાય?
રાષ્ટ્રદ્રોહ કહેવાય કે ના કહેવાય? આવા ટાબરિયાઓને રાષ્ટ્રદ્રોહમાં પકડવા પડે કે ના પકડવા પડે? કોઈ તિરંગો ઝંડાને આગ લગાવે તો રાષ્ટ્રદ્રોહ કહેવાય કે ના કહેવાય? તિરંગા ઝંડાથી બૂટની પોલિશ કરે તો એને રાષ્ટ્રદ્રોહ કહેવાય કે ના કહેવાય? સમાજ વચ્ચે વિખવાદ કરીને ઝેરના વાવેતર કરે એને રાષ્ટ્રદ્રોહ કહેવાય કે ના કહેવાય? આ કોંગ્રેસે એના મેનિફેસ્ટોમાં કહ્યું છે કે અમે રાષ્ટ્રદ્રોહનો કાયદો કાઢી નાખીશું. તમે મને કહો ભાઈ, દેશ ચાલી શકે? આ બધા રાષ્ટ્રદ્રોહીઓને ભારતના ટુકડા ટુકડા થશે. એના પાકો વિશ્વાસ વ્યક્ત કરનારાઓને, એવી ઘોષણા કરવા વાળાઓને ખુલ્લી છૂટ આપી શકાય? સરદાર સાહેબે જે દેશને એક કર્યો એ દેશના ટુકડા થવા દેવાય? કોઈ કાળે થવા દેવાય? આ રાષ્ટ્રદ્રોહનો કાયદો હટાવવાની વાત કરે છે ભાઈઓ. અને એટલા માટે હું કહું છું કે કોંગ્રેસ પાર્ટીના ભરોસે હવે આ દેશમાં કઈ ના. અને કોંગ્રેસના હાલ કેટલા છે ભાઈ? 2014માં શું થયું? 2014માં દેશ આઝાદ થયો ત્યારથી અત્યાર સુધીમાં ઓછામાં ઓછી બેઠકો કોંગ્રેસને મળી હોય તો 2014માં મળી. એટલે પડતા 400 હતા, 440 પર આવી ગયા. 40 પર. આ કોંગ્રેસનો નવો રેકોર્ડ થયો. એ કેમ થયું? કારણ તમે 26માંથી 26 આપી. એક બી સરખી હોત ને તો આ ના થાત. એમના ઇતિહાસમાં નીચામાં નીચો આંકડો. અને 2019માં શું થયું? કોંગ્રેસ આઝાદી પછી અત્યાર સુધીમાં ઓછામાં ઓછી બેઠકો લડવાનું કામ કરતી હોય તો 2019માં લડે છે. આ ગુજરાતના એક ચાયવાલાની તાકાત જુઓ. દેશવાસીઓના આશીર્વાદ જુઓ કે 2014માં પાર્લામેન્ટમાં એક ખૂણામાં આવી ગયા, 40 સીટો પર સમાઈ ગયા. અને આ વખતે ચૂંટણીમાં દેશમાં ઘણી કેઠી બેઠકો પર લડી શકે છે. જે લોકો આટલી આંગળીના વેડે ગણા એટલી સીટો લડતા હોય એ સરકાર બનાવવાની વાતો કરે. કોઈના ગળે ઉતરે ભાઈ? કોઈના ગળે ઉતરે? તમે મને કહો કે રસ્તામાં કોઈ આમ તેમ કશી પરિસ્થિતિ ખરાબ હોય, 5 વખત બધું બગાડ્યું હોય અને તમારી પાસે લાખ રૂપિયાની લોન લેવા આવે, તમે આપો? તમે કહો ભાઈ તારો ટ્રેક રેકોર્ડ છે ને, તને કાંઈ અપાય નહીં, તું તો ડૂબવા બેઠો છું. અરે તને 1 લાખ રૂપિયા ના અપાય તો આ જે લોકો ડૂબવા બેઠા છે એમને દેશ ના અપાય ભાઈ, દેશ ના અપાય. ભાઈઓ બહેનો, અમે સબકા સાથ સબકા વિકાસ, સૌનો સાથ સૌનો વિકાસ એ જ મંત્ર લઈને ચાલ્યા છે. ગરીબોને પાકા ઘર આપવાના હોય, ઘરમાં ગેસના ચૂલા આપવાના હોય, વીજળીના કનેક્શન આપવાના હોય, શૌચાલય આપવાના હોય. આજે દેશમાં જે ગતિએ ચાલ્યું છે ને, દેશના ગરીબને વિશ્વાસ બેઠો છે કે અમને હવે પાકું ઘર મળશે. ભાઈઓ બહેનો, કોંગ્રેસે એના કાર્યકાળમાં રિમોટ કંટ્રોલ જ્યારે સરકાર ચાલતી હતી, આ રિમોટ કંટ્રોલની સરકારે 25 લાખ ઘર બનાવ્યા હતા. કેટલા? ભૂલી ગયા ને? કોંગ્રેસે કેટલા બનાવ્યા હતા ઘર? 25 લાખ. કેટલા? એમને જોરથી બોલો તો યાદ રહે. કેટલા બનાવ્યા હતા? કેટલા બનાવ્યા હતા? આ મોદી આવીને 5 વર્ષમાં 1.5 કરોડ બનાયા. હવે તમે ભરોસો કોના ઉપર કરો ભાઈ?
करो कि ना करो, मैं काम करूं छे એટલે ભરોસા કરો છો કે નહીં? ભાઈઓ બહેનો, અમે કિસાનો માટે એક મોટી યોજના લઈને આવ્યા. દર વર્ષે 75,000 કરોડ રૂપિયા ખેડૂતના ખાતામાં જમા થશે. 75,000 કરોડ રૂપિયા દર વર્ષે, અને 12 કરોડ ખેડૂતો એના લાભાર્થી બનશે. અત્યારે તો અમારો નિયમ છે કે 5 એકર અને 2 એકર થી ઓછી જમીન વાળાને મળે, પરંતુ 23 મે ચૂંટણીના પરિણામ આવવાના છે. યાદ છે ને? 23 મે ચૂંટણીના પરિણામ આવે એટલે ફરી એકવાર પરસેવો છૂટી જાય. પણ ક્યારે આ પંથકે પદયાત્રીઓની સંખ્યામાં ઘટાડો ન થવા દીધો. પરંતુ હનુમાનજીની ભક્તિના મૂળમાં હોય છે સેવા ભાવ. હનુમાનજીનો એક જ સંદેશો સેવા. સેવા પરમો ધર્મ. અને આપણે બધા હનુમાન જયંતીમાંથી નર કરણી કરે તો નારાયણ હો જાય. ભાઈઓ બહેનો, જલારામ બાપાના ગુરુ સંત ભોજરામ બાપા અહીં આવીએ એટલે ભોજરામ બાપાની યાદ સ્વાભાવિક આવે. અને આ ધરતી ગુજરાતના પહેલા મુખ્યમંત્રી જીવરાજભાઈ મહેતાની ધરતી, અને દુલા ભાયા કાગ કાનજી ભૂટા બારોટ આમ કાનમાં ગૂંજતા હોય, આજે ગૂંજતા હોય ભાઈ. અને કવિ કલાપી સંવેદનશીલતા કોને કહેવાય, સરહૃદય કોને કહેવાય? શબ્દ શબ્દમાં વેદના મળેલી હોય. ભાઈઓ, આજ પરંપરાને નિભાવવા અમારા રમેશ પારેખ শঙ্খধ্বনি হবে কিছু না, সবার মঙ্গল কামনা করে, আমার মঙ্গল কামনা নয়, মানুষের মঙ্গল কামনা করে একটু উলুধ্বনি ভালো করে জোরে হোক। মুসলিম মা বোনেরা একটু আল্লাহ তাআলার কাছে প্রে করুন, লা ইলাহা ইল্লাল্লাহ। আর মেয়েরা যখন উলুধ্বনি শঙ্খধ্বনি দেবে, আমার ভাইরা কি করবে? মায়েদের সমর্থনে তালি দেবে। মায়েরা যে কষ্ট করে শঙ্খধ্বনি দিচ্ছে, উলুধ্বনি দিচ্ছে, মায়েরা দেবে উলুধ্বনি, ভাইরা দেবে তালি। এইভাবে বিজেপিকে দিল্লি থেকে করবো আমরা খালি, দিল্লি থেকে করবো আমরা খালি, দিল্লি থেকে করবো আমরা খালি। আগামী 23 মে আসছে দিন, এই মাটিতে রাজনৈতিক ভাবে বিজেপিকে কবর দিন, রাজনৈতিক কবর দিন, গণতান্ত্রিক কবর দিন, অত্যাচারের বিরুদ্ধে ফ্যাসিবাদী কবর দিন। ভালো থাকবেন, অনেক অনেক ধন্যবাদ, নমস্কার, জয় হিন্দ, বন্দে মাতরম, खुदा हाफिज, इंशाअल्लाह, जय जवान, नमस्ते। सारे जहां से अच्छा हिंदुस्तान हमारा। আবার দেখা হবে, ভালো থাকবেন।
গঙ্গারামপুর, তারপর বহরমপুর সব যেতে হবে, অনেক প্রোগ্রাম আছে, তাই আপনাদের কাছে ক্ষমা নিয়ে যাচ্ছি। আমাদের পরের বক্তা এক অর্থে কিন্তু কথাশিল্পী। নিন্দুকরা বলেন তিনি শব্দ সন্ত্রাসী, তার উত্তেজক বাক্যবন্ধ নিয়ে সবে যখন বিরোধীরা কাটাছেঁড়া শুরু করতে বসেন, না তিনি থামেন না, তিনি তৎক্ষণাৎ তার পরের শব্দে চলে যান। তিনি নানা দাদ দেন বিজেপির রাজ্য সভাপতি